હિમાચલ પ્રદેશના મંડીમાં સોમવારે એટલે કે 30મી જૂને રાત્રે વાદળ ફાટવાની 10 ઘટનાઓ બની હતી, જેના કારણે આવેલા પૂરમાં 16 લોકો ગુમ થઈ ગયા હતા. મંગળવાર સાંજ સુધીમાં 5 લોકોના શબ મળી આવ્યા હતા, જ્યારે 11 લોકોની શોધખોળ હજુ પણ ચાલુ છે. મંડીના કઠુનાગમાં પૂરમાં ઘણા બધા ઘરો પણ ધોવાઈ ગયા છે. મંડીના કારસોગ, ધરમપુર, બાક્ષાયદ, થુનાગ અને ગોહર વિસ્તારના 100થી વધુ ગામડાઓ 24 કલાકથી વધુ સમયથી અંધારપટમાં છે. આજે પણ રાજ્ય માટે ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે.